તો પાડોશી હે કે પાડોશી શેઠો તો ચોખ્ખો રાખવો પડે કે ના રાખવો પડે? એક તો ઓકો કઈ ગાલ્યો આમ ખોડતા ખોડતા ઓમ આવી જાય અને મોય આખો શેઠો એવો કર્યો ખહલું વાપવાનું ઈવણ પેલા મારા સાફ કરવાનું નહીં. બોલો આ બધું હું નાટક આતું ના કોઈ ભઠ્ઠારો જ નહીં જીવનમાં કરીએ હું એ જ ખબર પડતી નહીં મન તો. અને કોક કહેવા જઈએ તો એવા તણાઈ જાય તે ગણે ઈવણ જ આખી જિંદગીનું બધું આવડી ગયું. ભલાજી તો કશું આવડતું જ નહીં. એ ભલાજી એકલા ગુન કરો તમે. અલ્યા ઢોલા જો ના કહું શેઠો આ અમારા પાડોશી વાઈ દે ના પેલા શેઠો સાફ કરતો નહીં તો કહું કદી ખોતરીને સાફ કરી દઉં ને તો ચોખ્ખું થઈ જાય. મારે પછી કરવું હોય ને પડતર પડ્યું હોય નહીં. આ સમ ઓકો થઈ ગયો છે શેઠો. એટલે આ મોય પેસ ગયો આ ખોડતો આમ આવે ટ્રેક્ટર વાળાને શું કહે ખબર છે ઢોલા? કે દબાય ભલાજી બોકું પણ નહીં ઓના બાજુ કમ્પ્લીટ છે, તમારા બાજુ ઓમ પહેરી ગયું છે. હા તે એમ તો કહું કે મારામાં પહેરી ગયા તમે ઓનામાં પહેરી ગયા છો. જુઓ આ ઓનો સીધો હેઠો કમ્પ્લીટ છે, તમે ઓનામાં હજી તમે ખોતર કરો છો. લે નહીં હું નહીં પેઠો. મારે હજી થોડુંક ઓમ જાય ને તો અહીં ઓમ દોયડી મીકવી પડે. દોયડી સીધી ઓમ આટલો મોય આયા જો આખો ચા ઓમ જોવા જઈએ ને તો આપણે પણ એવું જેવું ના કરાય. મુયું કઈ ચલવી લેવાનું. ના ભલાજી તમે ઓમ થોડા ઓકા થયા છો. જો આબોથી તમે એ તો તને જોયા મેં એવું લાગે તો પેલા લેબરે ઉભા જોવું પડે. આટલા ના ખબર પડે. ના આ લલિતભાઈ તો કમ્પ્લીટ મોન છે. પણ તમારું આ જો આ એ આવો ઓમ વળી ગયું છે તમારે. લે તને કશી ખબર ના પડે. તું આખા ગામની પંચાયત કરું તું જાડવાથી ન કે ફોડા પાવરો ઠોચે હમણાં. પાવરો ઠોકો તાને બતાઈ દો તમને બોલાવશું લલિતભાઈ ને. એ અતિ થાય ને કહો એકી પાવડા હમણાં ઊંધી થઈ જાય. તું જોવું છે તમારે? કોઈ વાત કરવા આવી હતી ડંફાસ કરવા આવી હતી? જોવું છે તમારે? જોવું છે આ બધું જોયેલું જ છે. પાવરો કનો પરન પાવરો હમણાં અબી ઘરી બતાવું. એ ગામમાં પૂછ્યા ભલોજી કોણ હી ચોથી હેડે આવી નોનો દ્યોર કોણ મોય પેઠવી એ તો ખબર પડતી નહીં. એટલે તમે જ જિંદગી જીવી લીધી. અમે તો હજી અમે મોટા થયા હજી અમે. મારો દિયોર મને કહે છે કે પાવડો પોડા મેલે પાવડો. અરે બતાવું છું તને બતાવું છું. આજે જો આ હેડો પાછા ખોતરીને ઓમ ઓકા ઓમ હેડો આખો મોય ગાલી દીશું. આખા મોય ઓમ મોય પહેલશું મોય. આજે બતાવું છું પા મને પાવડો મેલે પોડામાં. ઓહો આ પાવડો મેલવાની વાત કરે છે. એ જ ઉભો રહેજે ઈ જ ઉભો રહેજે. જતો નહીં આજે તારો બૈડો મું પગાવડાવ પહાને. આટલું હતું ને આટલું લોબુ કરું લલિતભાઈ પહાન. આટલું લોબુ કરીને તને માર ખવડાવું. આ ખેતરમાં તને આખા એ ઢો મૂકીને તને આખા જિંદગી બાંધ કઢાવડાવું. તું જો પેલા સો જ્યાં લલિતભાઈ એ લલિતભાઈ હું થયું ઢોલાજી? અરે હું થયું નહીં પેલો ભલજી ખરો ભલજી. અરે આ હેડો ખોતર તો તમારા મોય આવ્યો છે અંદર તો. એ ઉકાર્યો એમ તાને તમે હું ઘેર બેહર્યા છો. જો તો ખરા તમે તો જે જો તો ખરા. આજે જાવ તાના મૈયોને હું કર્યો છું. અરે હા વાળમાં વહેલા જવું ઉપર ખરો તાપ માથે લઈને ના જવાય. આજે ઈ હણી દશા આ કાન હું તે આ ગાયરાને કહું ઘેર બેહીને પાવડી હરકી કર ઘેર તો જતો જ નહીં. હેતરમાં તો જોવા કાજે નવાઈની મય પાવડી લાઈ તે હરકી કર બધું શાબે તો કોટ નાખ્યો હે. પણ નવા થોના ખવાનો તો તે મને ખાઈ ગયો. આ મજા હું હેતરમાં આયો અને હું તમે તો શાને નહીં જતા હેતરમાં જો તો ખબર પડે ને કહું કરે લોક હેતરમાં. એવણે જોવું હેડો આપણો સાપ ખતોડી નાખ્યો. હું કરી ખોતરી નહીં નાખ્યો સાપ ખોતરીને અંદર મોય પહેરી ગયા છે. તમને મારે હું કેવું અને પાછા હું કે આવા દે લલિતભાઈ ને પાવરો કે મેલું પાવરો તમને મારવાનું કહેતા હતા ભાભી. આ લલિતભાઈ ને મારવાનું કહેતા હતા. એ તો અહીંયા આવ છો તો ઉડાડી નાખું જવા દે મને હેતરમાં. હેડો હેડ મેલ દે બાજુ. હેડો તમને બતાવું હેડો સાપ ખોતરી ગાલ્યો. એ હારા પેલા બોડારાય હાલે હે ને આજે હેડો. જો આ ખોતરા જો હજી કોતરવાનું આ ગાડીને હેડા હું આ ગાડી થાવ આનો સત્ર મી ઉડાઈ જાવ. અરે બૈરોના ના લડાય યાર. અમારે આદમીઓનો તો ઝઘડો હે. મારો મારલર ઉપર હે. તું આમ પાછી આવી જા. ના તારે નહીં જવાનું. સાજા બાલોજી સાજા
અલે આ તો સાબ હેઠો ઓડે તો ખતોડી નાખ્યો આ જતા આ સાપ મારીને મારા આ બધું શું કર્યું આ બધું આ સાપ મારીને તમને ખબર નહીં પડતી ભલાજી આ તો આ હેઠો એટલો સીધો હતો સાપ ઓકો કરી નાખ્યો ઘોડીને એ ઓમ સીધું હતું સીધું અંદર મોયમ અંદર પેસા જો તો ખરા લલિતભાઈ જો આ તો હું પાછો કે કહું છું કે સીધું રાખો ઉપરથી પા મારા હો હું ભાગવાયા છે મારા હો હું તારું ખેતર ચો સીમ કે તું પેલા એટલે મારું ખેતર તો છે પણ મારા તારો હોય ચો ડંફાત કરવાની આવે લઈને હેડ્યું આવી પાહું એટલે મારા ઘરના બાજુમાં ઘર હોન છે તે મારા ભાઈ સમાન છે એટલે ભાઈ સમાન છે એટલે કોઈ હેઠા ખોતરી મોય ના આવાય પાછા પેઠ્યા છે મોય પેઠ્યા છે લે પણ તે લલિતભાઈ બે જણા તો જઈને જુઓ સીધો ચેકલાઈ દેખાય તમારો ચા ઓમ જોવા જઈએ તો મારામ છે પણ હું ઉબાડ્યું ચાલી લેવાનું પણ ભલાજી આટલા સુધી તો કમ્પ્લીટ હેઠો આટલાથી તમે આ ગોડી સાપ ઓકો કરી નાખ્યો એ તો કહું કે તમે વાકો કર્યો પણ મોનવા ચો દ્યો તમે હેઠાર મોની એટલું તો નહીં કમાયેલા હતા તો પાછા હેઠા મોની શું કમાવાનું હતું મારે મોટા હોય ને એટલે મર્યાદા રાખવું ને કમણે મર્યાદા ના રાખવું હા તમારી બૈરો અમારો અમુ બોલી ભાઈ રે બોલે જ ને તમે કરો એવું તો પાછા બૈરો બોલી લલિતભાઈ મળી જો ચોક ગઈ લાકરો માં તું તો જવાની બોલે જ ને. ઉંમર થઈ લાકરો જવાની ઉંમર અરે લાવો પેલું ડબલું ને બબલું લાવો ના તમને બોલે હું બોલે નહીં પણ આ હેઠો આ સાપ ખતોડી દીધો એ થોડું સાલા પાસે હું માટી ચડાવું છું અને આ ખહલું થઈ ગયું લલિતભાઈ છે. મારું ખેતર હોય ને મારું ખેતર તો આ પાવડો ફોડા મારીને ફોડી આ કાઢું ચરોમણને હો તમને ચરાવે છે બે જણનો ઝઘડો કરાવે છે કોઈ ઝઘડો નહીં બોલાવો 4-5 ગોમારામ બોલાવો આ હેઠો સીધો સીધો જો ટ્રેક્ટર થી શેરાયેલો ટ્રેક્ટરે મોય ગાલીને શેરાવું ને પાછા પાવડા લઈને આઈ જો હોય કને શેરાવા કાજી તાને ભાભી ઉપર તમે ટ્રેક્ટર પોક્યો ચાલુ પડે હોય તમારે એડો આર્યો આમાં કાયદેસર સીધો થશે આમાં કાયદેસર આટલા આવે એટલો છોથી આઈ જા આ જો કે તે આ જો કાયદેસર તો જો હા એ આ કાયદેસર લાવવાનો આમાં. એ ઓય આટલા આવે છે ઢો ભાભી આ તુરા તંબુરિયા હેડો એ આ જો ભાભી જો હેઠો કેટલા આવી ગયો હવે મને ખબર હે આ કેટલા હેડો આઈ ગયો પણ આમ તો મર્યાદામાં નીરાવ આમ તો આ મારે વગર નીરાવ આ છાપમાં હેડો પેલો એક નાખ્યો અમારે બૈરીન શાંત કર ના થોય ભાઈ તમે કર્યું હોય એવું કોમ પાસે મારો પોતાનો ડબલું મેલે તો આડા થઈ તો એ ડામો બેહી રહ્યો તે આટલામાં હું કમાઈ લેવાનું આટલામાં હું કમાઈ લેવાનું હે આટલામાં હું કમાઈ લેવાનું હે તમારે બૈરીન શાંત કરજો ભાઈ મોણત નિસ્વાર્થ થયો તો તમારો વાસ હતો કમાઈ લેહી છાપમાં ગોડી નાખું પાવડો મારવાનો તો પોઢામાં લ્યો પાવડો પોરે તો મને ઢોલા બૈરી હન એટલે બોલતો નહીં હું તમે બે આવી જો જોવો હોય તો અને બાજુમાં બેહારો ભાઈ અત્યારે બધું બદલાઈ ગયું છે અત્યારે રાજબૈરોનું ચાલે છે ત્યાં બૈરો વાડી પણ છેડો હોય તો ઓને ખબર નહીં પડતી આમ સીધું જો તો જઈને દોરી મેલો આમ. આને ભાભી બોલાઈ લાવો સરપંચ ને બોલાઈ લાવો માફી દે અરે હું ને બોલાવ મારા જુત્તો ભાઈ ના બોલાવ ના બોલાવો ના બોલાવ વખત કોઈ તમારા માં પાછું જમ ના કાયદેસર. બોલાવો આમ તો આટલો છેડો કરવાનું હું આટલો કરવાનો જો હો ઓય હોપડો આટલા હેડો કરવાનો હિમ કહી આઈ એટલા બધા તો છો તું હબલાજી આમ સીધો થાય કાયદે કોદાળી લાવ કાંઈ નહીં કરી આ કોદાળી મેલે હમણે બલાજી હમણાં બે આડ ખબર રહી રહી જપી જો મારી દઉં બે આડ ખબર રહી રહી ઉપર ને તો બેતાલભાઈ મારી અમમો મોહણિયામાં જો વસ્તુ એ હારું હતું મોહન્નેમાં જવાનો વારો આવ્યો અલા પણ મારું ખેતર નહીં તું મને ઓલે મારું ખેતર નહીં મને આડા થઈ ગયા હમણે મરી ગયો હોય આ તેલ કાઢ્યું જતું હોય હેતર એ બોને હું મારી તો લો આમ ખો હેઠો ખતરો આમ આવજો પૈસા ખતરવા લાકડોમાં જવાની ઉંમર થઈ લાકડોમાં આ હેઠા પૂછો કોમાર તને તો જોઈ નહીં આ પાવડો એ લઈ જાઉં ઘેર નહીં હાલવાનો ને લલિતભાઈ તો મુયા છેડા પાડોશી હતા તે મારી એ જોઈ મુયું ઢોલો મારી જો મને એને જોઈ લઉં એને ડફોડને ખબર તો પડતી નહીં છેડો ચેકલા આવવાના ઝઘડા કરાય ઓ બાપા ઓ માં
હા જબ્બર બેઠો માર ઠોચ્યું છે. એ લલિત્યા પાવડો તો હાલતો જા, શાક રોધું. આજ કોમ નહીં થાય એમ કાલે ડોલા ડોલા તને જોઈ લે એમ. શેઢો ચોય હોય ને ચોયનું બતન ઝઘડા કરીને જતો રે ડોલા. એ ડોલા તને આવડા ને આવડા જીવડા પડી અને તને ગોમનો કૂતરો કરી. બાપા